सदानन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने यथी जय स्वामीनारायण। सदगुरु आदारण स्वामी श्री हरिचरितम सागर ग्रंथनी अंदर पूर छठ्ठो ने तरंग एकवीस एमा छेल्ले कथा लखे छे के स्वामी के मने महाराजना चरित्रों लगता लगता जे याद आवे छे वा प्रसंगों ने महाराज ने कीधेली बातों ने लखू छू। मैथान में जंबानी पंक्ति थई छे त्यार बाद स्वामीए बातों लखी पुरुषोत्तम नारायण ने तत्वे करीने केम समझवा तेमज भगवान श्रीहरि वारे वारे जे बातों करता के भगवान ने मूर्ति सिवाय बीजू बधुज दुखरूप छे भगवान सिवायनु बीजे जे सुख मनाई छे ए जीवनी अन्न समझण छे भगवान मळ्या छे त्यारे भगवान ने ज वरी भगवाननुं ज भजन करी भगवानना सुखना भोगता थाउ आवु श्रीजी महाराज जे टकोर करता ए वातोने स्वामीए चरित्र लखता ज्यां ज्यां याद आवे त्यां स्वामी के हूँ लखू छूँ। आगळ आधारानंद स्वामी लखे छे मुक्त मुनि उत्तम राजाने कथा संभळावे छे पूर छठ्ठू तरंग बावीस। श्री हरि संत कुजेवाय के आई बैठे हिंडोर धरी अग घरी झूल रहे घरी अध घरी झूल रहे धर्म कुंवर चित चोर मानसी पूजा मध्यान की संत की कछुवार चरण सेवा करत रहत करी मन अति प्यार चरण सेवा करत रहत करी मन अति प्यार। मेथान गाम में श्रीहरि संतो वगैरह ने जमाड़ी ने आव्या पछी चित्तचोर धर्म किशोर श्रीहरि हिंडोड़े आवीने बैठा अने घड़ी के अर्धी घड़ी सुधी हिंडोड़े झूल्या। संतोए थोड़ी वार मध्याहननी मानसी पूजा करी मन में अतिशय प्रेम भाव थी सौ श्रीहरिनी चरण सेवा करता हता। मध्याहन पछी सौ संतो स्नान करी आव्या ते समय दरबार पूजाजीना चौक वच्चे घणो सारो मंडप बनाव्यो हतो सोनेरी स्तंभ रोप्या सुंदर रीते मंडपने शणगार्यो ऊपर मोतीना उलेस बांध्या अने बधे दरवाजे मोतीना तोरण बांध्या हता। मेथाण गामनी अंदर महाराजे संतोने जमाड़ीने आव्या पछी महाराज हिंडोड़े बैठा छे घड़ी अर्धी घड़ी सुधी बैठा दस पंदर मिनिट बैठा त्या झूल्या हिंडोड़े अने संतोए मध्याहननी मानसी पूजा करी। भगवान श्रीहरि मनुष्य आकारे प्रत्यक्ष संतोनी साथे छे छता पण संतो मानसी पूजा द्वारा मानसी पूजा एटले मनमां थती पूजा मानसी पूजा एटले हृदयमां थती पूजा
માનસી પૂજા એટલે મન દ્વારા થતી પૂજા, એ માનસી પૂજા છે. ભગવાનને પ્રેમ ભાવથી પાંચ માનસી પૂજા આપણા સત્સંગની અંદર શ્રીજી મહારાજની આજ્ઞાથી આપણે કરવાની હોય છે. અંત્ય પ્રકરણનું 23મું વચનામૃત, એની અંદર શ્રીજી મહારાજે માનસી પૂજાની રીત શીખવાડેલી છે, પોતે શીખવાડેલી છે. અને એ માનસી પૂજામાં શ્રીજી મહારાજે પોતાની જ વાત કરી છે. ચોમાસું હોય ત્યારે મહારાજ ઘોડે બેસીને આવ્યા છે, વસ્ત્ર પલળી ગયા છે, આદિ ઘણી વાતો મહારાજે ત્યાં કરી. શિયાળાની, ઉનાળાની, ઋતુ પ્રમાણેની માનસી પૂજા કરવી. બીજું, પાંચ માનસી પૂજા છે આપણા સત્સંગની અંદર. એક, સવારની અંદર પૂજા કરતી વેળાએ ભગવાનને જગાડવા, વસ્ત્રો પહેરાવવા, સ્નાન આદિ કરાવીને નાસ્તો કરાવવો, આરતી કરવી, પોતાની પૂજામાં મહારાજને પધારવા આમંત્રણ આપવું, મહારાજને પધરાવવા, સવારની માનસી પૂજા. બપોરે 12 વાગે મહારાજને ભોજન કરાવવાની માનસી પૂજા. ભોજન કરાવીને મહારાજને પોઢાડીને 4 વાગે ત્યારે મહારાજને ફરીથી મધ્યાહને પાછા ફ્રૂટ જ્યુસ આઈસ્ક્રીમ જમાડીને મહારાજને પાછી જગાડવાની પૂજા. ફૂલ ધરાવવા, હાર ધરાવવા, ફૂલની ટોપીઓ, ઉનાળો હોય તો એ રીતે, શિયાળો હોય તો એ રીતે, યથા ઋતુ, યથા સમય, યથા દેશ પ્રમાણે માનસી પૂજા કરવી, પોતાની રુચિ અનુસાર માનસી પૂજા કરવી, એ પણ મહારાજે કહ્યું છે. આપણને જે વસ્તુ બહુ ગમતી હોય તેવી ભગવાનને ધરાવવી, આપણને જે વસ્તુ ભાવતી હોય એવી ભગવાનને જમાડવી, આપણને જેવો સરસ કપડું પહેરવું ગમતું હોય ભગવાનને એવા વાગા ધરાવવા, આપણને જેવું અત્તર ગમતું હોય એવું ભગવાનને અત્તર સૂંઘવા દેવું, આ બધી માનસી પૂજાની અંદર મહારાજ કે પોતાએ, ભક્તએ પોતાની રુચિ અનુસાર કરવી. ત્યાર પછીથી ચોથી માનસી પૂજા થાય છે 6:30-7ની આસપાસ. આરતી પહેલાં મહારાજને જમાડવા, જમાડીને ભગવાનની આરતી કરવી, અને ત્યાર પછી રાત્રે મહારાજને દૂધનો કટોરો આપીને દૂધ ધરાવવું, દૂધ આપવું, પીવડાવવું, પછી મહારાજને રાત્રે ચરણચંપી કરીને પ્રેમના પલંગ ઉપર પોઢાડવા. આ પાંચ માનસી પૂજા ભગવાનના ભક્તે નિત્ય કરવાની હોય છે. ઘણા બધા ભક્તો સત્સંગમાં એવા છે જે આ પાંચ માનસી પૂજા નિત્ય કરે છે. આ પાંચ માનસી પૂજા એક પ્રકારનું ધ્યાન છે, ધ્યાનની શરૂઆત છે. માનસી પૂજા વ્યવસ્થિત રીતે કરતા થશું ત્યાર પછી ધ્યાનની શરૂઆત થશે. પાંચ માનસી જો આપણાથી નહીં થતી હોય અને આપણે વિચારીએ કે હું ધ્યાન કરું, ધ્યાન કરતાં પહેલાં પાંચ માનસીની જરૂર છે, એ તો મહારાજની આજ્ઞા છે. ધ્યાન તો જેની પાસે સમય હોય, રુચિ હોય, એનું મન સ્થિર રહી શકે એમ હોય, સત્વગુણમાં વધારે રહી શકે એ રીતનું, એના એની આજુબાજુમાં વાતાવરણ હોય તો જ ધ્યાન થાય, નહીં તો પાંચ માનસી તો બધા માટે ફરજિયાત છે. માટે ભગવાનના આપણે બધા ભક્તોએ પાંચ માનસી ન થઈ શકે એવા કદાચ હોય તો 3 માનસી તો ઓછામાં ઓછી કરી લેવી જોઈએ. સવારની, સાંજે જ્યારે જમાડો ત્યારે, અને રાત્રે પોઢાડો. આટલી 3 માનસી પણ ઘણા ભક્તો કરતા હોય છે. 5 થાય તો વધારે સારું, પણ માનસી પૂજાની ટેવ ભગવાનના ભક્તે રાખવી જોઈએ, જેનાથી ભગવાન સાથેનો કોન્ટેક રહે. તો ભગવાનના સંતોએ આમ માનસી પૂજા કરી. પૂજાજીના દરબારની અંદર ચોક વચ્ચે એક બહુ સરસ મંડપ બનાવ્યો હતો, એમાં સોનેરી સ્તંભો રોપ્યા હતા, સુંદર રીતે મંડપને શણગાર્યો હતો. અને એ મંડપ કેવો હતો? નવ નવ દ્વાર કિયે ચહુ પાસા, મેરા બદાર રહે પરમ પ્રકાશા, સિરોઈ ઘાટ સ્તંભ લાગે આસમાના, સિરોઈ ઘાટ સ્તંભ લાગે આસમાના, છડીદાર સો સબ હિરહાના, છડીદાર સો સબ હિરહાના. મંડપની ચારે બાજુએ 9 દરવાજા કર્યા, તેમાં સુંદર સ્પષ્ટ દેખાય તેવી કમાનો કરી, ઉપરના ભાગમાં સિરોહી ઘાટના સ્તંભ લગાવ્યા, એ બધામાં વચ્ચે છડી રાખેલી હતી. તેમાં વિવિધ પ્રકારના અને બહુ ભાતે રંગેલા બિલોરી કાચના ઝાડ લટકાવી દીધા, રમણીય ભાતના બિછાના પાથર્યા હતા. મંડપની અધ વચ્ચે સુંદર સોનેરી સિંહાસન ગોઠવી દીધું હતું.
તે સિંહાસનના સોનેરી સ્તંભની જોડે સિરોહી ગાંઠનીને વળદાર હતી અને ચોતરફ તેમાં સુંદર કમાનો હતી અને ઉપરના ભાગમાં સોહામના છજા હતા. વિવિધ પ્રકારના મોતીના ઝુમખા કર્યા હતા, તેને છજાની નીચે લટકાવી દીધા હતા. તેના ઉપર કડીઓવાળો ગુમ્મટ કર્યો હતો અને તેની ઉપર અપાર શોભાદાર કળશ મૂક્યો હતો. સિંહાસન એવું છટાદાર બનાવ્યું હતું કે તેમાં સોનું ને મોતી સિવાયની અન્ય કોઈ વસ્તુ વાપરી જ ન હતી. આવું મહારાજનું સિંહાસન પૂજાભાઈએ બનાવ્યું. સોનું અને મોતી આના સિવાય બીજું કંઈ વાપર્યું નહોતું. આ તો પ્રેમી હતા. હવે તમે વિચારો કે અત્યારે બધાય મહારાજને વધારે લાલ લડાવે છે કે ત્યારે લડાવતા? અત્યારે આપણે એક સોનાના વરખનું સિંહાસન કરવું હોય તો ક્યારે કરી રહીએ? આ તો આખું સિંહાસન સોનાનું, એમાં સોનું ને મોતી સિવાયની અન્ય કોઈ વસ્તુ વાપરી જ ન હતી. આવું સિંહાસન બનાવ્યું હતું. ગાર માટીના મકાનોમાં પણ આવા સિંહાસનો તો જબરા બનાવ્યા આ ભક્તોએ. પ્રેમ છે મહારાજની માટે બધું ન્યોછાવર કરી દેવું, આવું જ હોય ત્યારે આવું થઈ શકે. સિંહાસનમાં કસબનું કામ કરનારા ભુજના વિશ્વકર્મા એટલે કે ગુર્જર સુથાર જાતિના કારીગર હતા. ભુજમાં તેઓ હિરજી, સુંદરજી, જીવરામ, પ્રાગજી અને ભગવાનજી નામે હતા. હિરજીભાઈના ચાર પુત્ર હતા. તેઓ બધા શ્રીહરિની સેવા કરવા આવ્યા હતા. સુંદરજીભાઈને એક જ પુત્ર રણછોડ હતો, તે પણ સેવા કરવામાં હતો. જીવરામભાઈને ત્રણ પુત્ર હતા, તેઓ પણ શ્રીહરિની સેવામાં અખંડ રહેતા હતા. ભુજના જે આ હિરજી, સુંદરજી આદિ બધા સુથાર ભક્તો હતા, એને આ સિંહાસન તૈયાર કરેલું. એ બધા એના પુત્રો બધા સેવામાં આવ્યા છે. એની અંદર જે જીવરામભાઈના ત્રણ પુત્રો હતા એ બધાય ભગવાનની સેવામાં રહેતા હતા. એમાંના બે તો ઘણા સારા બુદ્ધિશાળી હતા. સુંદરજીભાઈ જેવા જ વિદ્યા કળામાં કુશળ હતા. શ્રીહરિએ તેમની પાસે ઘણી સેવા કરાવી હતી. તેઓ શ્રીહરિની મનગમતી છબી ચિતરતા હતા. ભગવાનના મુખ્ય મુખ્ય અવતારની છબીઓને તેઓ ચિતરતા હતા. તેને જોઈને શ્રીહરિ તેમના ઉપર બહુ રાજી થયેલા. તેને ઘણી જાતના પોશાકો પણ આપ્યા હતા. ચિત્ર પણ સારું કરતા હતા આ છોકરાઓ. એટલે જે ચિત્ર મહારાજ કરાવતા, અવતારોની છબીઓ બનાવતા, મહારાજની છબી બનાવતા, મહારાજ બહુ રાજી થતા એ જોઈને અને પોશાક ભેટ આપતા. ભુજના તે ભક્તો ઠેક ઠેકાણે જઈને શ્રીહરિને માટે મંડપ બનાવી આપતા. હરિભક્તોને જેવી ભાવના હોય તેવો મંડપ કરી આપતા. દરબાર પૂજાજીને જેવો ભાવ હતો તેવો તેમને મેથાનમાં મંડપ બનાવ્યો. તેમને આ પ્રસંગે સેવાનો ઘણો જ લાભ લીધો. આવો લાભ બીજા કોઈએ લીધો ન હતો. પૂજાજીએ શ્રીહરિનો હાથ પકડીને મંડપમાં પધરાવ્યા. પછી શ્રીહરિ દરબારનો હાથ પકડીને સિંહાસન ઉપર બેઠાને રમણીય મખમલની ગાદી તકિયા બિછાવ્યા હતા તેના ઉપર આવીને શ્રીહરિ બેઠા અને શ્રીહરિની મૂર્તિના કારણે એ આખું સિંહાસન, એ મખમલની ગાદી બધું દિવ્ય બની ગયું. મહારાજનો સંગ થતા એને અંગે અંગની અંદર શોભાનો કોઈ પાર ન હતો. કોઈ પણ જાતની શોભા મૂર્તિથી બહાર રહી ન હતી. આ મૂર્તિની શોભાનું બ્રહ્માંડ જેટલી આયુષ્યવાળા કરોડો જન્મ ધરીને વર્ણન કોઈ કરે તો પણ તે પાર પામે નહીં. આ મૂર્તિ સૌથી ન્યારી અચરજકારી છે, આ મૂર્તિ સૌથી નોખી અચરજકારી છે, આ મૂર્તિ નહીં અન્ય જેવી અચરજકારી છે, હરિધરી ન ધરશે એવી અચરજકારી છે, હરિધરી ન ધરશે એવી અચરજકારી છે. સ્વામી લખે છે આ મૂર્તિની શોભાનું બ્રહ્માંડ જેટલી આયુષ્યવાળા કરોડો જન્મ ધરે. બ્રહ્માંડનું આયુષ્ય કેટલું? એક બ્રહ્માંડનું આયુષ્ય એટલે એક બ્રહ્માજીનું આયુષ્ય. એક બ્રહ્માજીનું આયુષ્ય એટલે કેટલું? 8,64 કરોડ વર્ષ આપણા થાય ત્યારે એક દિવસ બ્રહ્માજીનો થાય, એવા 30 દિવસનો મહિનો ને 12 મહિનાનું વર્ષ ને 100 વર્ષની બ્રહ્માની આયુષ્ય, એવા કરોડો બ્રહ્માંડોની આયુષ્ય કોઈને હોય એટલા જન્મો ધરે
તો પણ ભગવાનની મૂર્તિની શોભાનું વર્ણન ના કરી શકે એવા મહારાજની મૂર્તિ એવી છે. કેવા છે? તો આધારણ સ્વામી લખે છે, અનુકો રહે જો કોટી ભાગા, વર્ણન કરત બુદ્ધિ નહીં આગા, આયુષ્ય તામે અલ્પ રહાવા, આયુષ્ય તામે અલ્પ રહાવા, જીતનો વિદ્યુત પ્રકાશ કરાવા, જીતનો વિદ્યુત પ્રકાશ કરાવા. એક અણુના કરોડમાં ભાગ જેટલું વર્ણન મારી બુદ્ધિ કરી શકે છે, પણ પછી આગળ વર્ણન કરી શકતી નથી. તેમાં પણ જેટલો કાળ વીજળીના ઝબકારાનો પ્રકાશ થાય એટલી અત્યંત અલ્પકાળ આયુષ્ય છે. હવે સ્વામી દીનપણું જે ગ્રહણ કરે છે એ સ્વામીએ વર્ણન કરે છે. મોટા પુરુષો આપણને બધાને શીખવાડે છે કે હે જીવાત્માઓ, તમારી અંદર જે સામર્થ્ય છે તો અલ્પ છે, તમારી પાસે જે બુદ્ધિ છે તો ઊંધી અને અલ્પ છે. આ મહાપુરુષો જે આવડો મોટો ગ્રંથ લખે, કેવળ ભગવાન સંબંધી ચરિત્રોને જ જેને લખ્યા, જે અખંડ ભગવત પરાયણ રહ્યા અને આપણા જેવાઈને કેટલાયને કરવા માટેનો આટલો મોટો દાખલો કર્યો, એવા મોટા આધારાનંદ સ્વામી એમ લખે છે, એક અણુના કરોડમાં ભાગ જેટલું વર્ણન મારી બુદ્ધિ કરી શકે છે. કહેતા શ્રીજી મહારાજનું જે સામર્થ્ય છે, શ્રીજી મહારાજના જે ચરિત્રનો સાચો રહસ્ય અભિપ્રાય છે, એના કરોડમાં ભાગ જેટલું જ વર્ણન મારી બુદ્ધિ કરી શકે છે. કહેતા સ્વામી એમ કહે છે કે મહારાજને જેવા છે એવા હું વર્ણવી શકતો નથી, મારી બુદ્ધિ તો કરોડમાં ભાગનું જ વર્ણન કરી શકે છે. મારે ને તમારે કેવી રીતે સમજી લેવાય અને કેવી રીતે બોલી લેવાય કે આપણે મહારાજને સમજી ચૂક્યા? આવડા મોટા એવું કહે છે, મારી બુદ્ધિ એ મહારાજને એના કરોડમાં ભાગનું ઐશ્વર્ય પણ એનું લખી શકી નથી, અને એક વીજના ઝબકારા જેવું મારું આયુષ્ય, એની અંદર હું શું મહારાજનું વર્ણન કરવાનો? આ દાસ ભાવ કહેવાય, આને નિર્માણી ભાવ કહેવાય, આને શૂન્ય ભાવ કહેવાય, આને અહમ રહિત કાર્ય કર્યું કહેવાય. આપણે તો વાત વાતમાં હું કરી લઈશ, મારાથી થયું, હું જોઉં છું, મેં કર્યું, આ તો મારાથી થયું, ઓહો એમાં તો બધું જ કરી નાખ્યું છે. આવા મોટા પુરુષો કહે છે કરોડમાં ભાગનું થયું છે. મને તમને સમજાવવા માટે કહે છે, ઇતને મે રચે યહ ગ્રંથ જોવું, હરિ હરિ સુત સહાય ભયે તોવું, સંત હરિજન સબ ભય સહાયા, સંત હરિજન સબ ભય સહાયા, ગ્રંથ કરન તબ રુચિ ઉપજાયા, ગ્રંથ કરન તબ રુચિ ઉપજાયા. પૂજાજીના દરબારમાં મહારાજ તો બેઠા છે, પણ સ્વામીને વચ્ચે વચ્ચે જે વાત યાદ આવે ને સ્વામી તરત લખી દે છે. સ્વામીને બસ અત્યારે પોતાની ઉપર કરેલી કૃપા યાદ આવી મહારાજની, તો સ્વામી એ કૃપા લખવાનું ચાલુ કરી દીધું, ચરિત્રને બાજુ ઉપર મૂકી દીધું. આ હરિચરિત્રનો સાગરનું સૌથી વધારે સ્પર્શી જાય એવું જો કોઈ પાસું હોય તો બહુ નેચરલ ગ્રંથ છે, બહુ નેચરલ. કશું જ સ્વામીએ વિચાર્યું નહીં કે શું ગોઠવા મહેનત નથી કરી, બસ મહારાજની પ્રેરણાથી જેમ લખાતું ગયું એમ લખતા ગયા, લખતા ગયા. 59 વર્ષની ઉંમરે આ મહાપુરુષે લખવાનું શરૂ કર્યું. 59 વર્ષની ઉંમરે કેવડી મોટી દયા કરી મારીને તમારી પર. આપણે તો આ મોટા મોટા પુરુષોનો દાખલો ખાલી જોઈએ ને તોય આપણને લાગે કે આપણે વળી કેટલાક ભગવાન ભજી લીધા ને આપણે શું સત્સંગને અર્થે કરી લીધું. આ મોટા મોટા 59 વર્ષે આ ગ્રંથો લખવા બેઠા, કોમ્પ્યુટર નહોતા, ટાઈપરાઈટર નહોતો,
કોઈ એને ટાઈપ કરીને દેવાવાળું નહોતું, એનો કોઈ લઈયો નહોતો, એક સહીનો ખડિયો લઈને બેસવાનું, કલમ બોળવાની, કાગળ લેવાનો, એની અંદર અક્ષરને પાડવાનો, પાછું બોળવાનું, અક્ષર પાડવાનો, પાછું બોળવાનું, અક્ષર પાડવાનો, આવી રીતે આવડો મોટો ગ્રંથ બનાવવો, સાચવીને રાખવો. એ રાખ્યો એ જમાનામાં કોઈ એવા સાધનો નહીં, એની વચ્ચે આ રાખવો, એની વચ્ચે રાખીને આ જ દિવસ સુધી સંગ્રહિત કરીને આપણને આપ્યો, એ મોટાનો દાખલો કેવો. એને કાંઈ વિચાર ના કર્યો કે હમણાં મારા 59 વર્ષ થયા, હું આ પૃથ્વી પર રહેવાનો કેટલું, આ ગ્રંથનું જ્યારે પૂજન થશે ને આ ગ્રંથોની જ્યારે કથાઓ થશે ત્યારે દેહ કરીને અમે ક્યાં હોવાના, તો હું કરવા આવડી મહેનત કરવાની. આપણા માટે, આપણા માટે જે આ મોટા પુરુષોએ જે દાખલો કર્યો છે ને, દાખલાનો વિચાર કરીએ ને, તરત આપણને એક જ સંકલ્પ થાય, છેલ્લો જન્મ કરવો જ, બસ, બીજે ક્યાંય બંધાવું નથી. આ મોટા પુરુષોએ આટલી કરુણા કરી આપણી ઉપર, આ મોટા પુરુષોએ આટલી બધી દયા કરી આપણી ઉપર. ઓહો, આટલા બધા ગ્રંથો કોના માટે લખ્યા? આપણે પ્રશ્ન તો પૂછીએ કે આટલા બધા ગ્રંથો કોના માટે લખ્યા? આપણા માટે, આપણને આત્યંતિક કલ્યાણનો રસ્તો જડે, આ ભવાટીમાં અટવાઈ ગયેલા આપણા જેવા અનેક અનેક મુમુક્ષુઓને સદમાર્ગ જડે, એના માટે આ શાસ્ત્રો સત્પુરુષોએ રચ્યા છે. સત્પુરુષો આજે આ પૃથ્વી પર પ્રગટ રહીને આ શાસ્ત્રોને આપણને સમજાવે છે. એ સત્પુરુષોના દાખલા બાજુ જોઈએ ને, કલ્યાણના માર્ગે ચાલવાની શક્તિ આપણી વધી જાય, ઉત્સાહ વધી જાય, ઉમંગ વધી જાય. સ્વામી કહે છે, એટલા કાળમાં, કેટલો કાળ વીજળીના ઝબકારાનો પ્રકાશ થાય એટલા કાળમાં ગ્રંથ રચાય છે. શ્રીહરિ અને તેમના પુત્ર મને સહાયક થયા છે. સ્વામીને કેમ એવું લાગે છે? કારણ કે 59 વર્ષે લખવાની શરૂઆત કરી. સ્વામીને ખબર નથી આ ગ્રંથ પૂરો થશે કે નહીં થાય. સ્વામી કે તોય બસ લખું છું, કારણ કે મને ભગવાને અને રઘુવીરજી મહારાજ એ બે મને સહાયરૂપ થયા છે, અને સંતો હરિભક્તો બધાય મને સહાયરૂપ થયા છે ને, ત્યારે મારે ગ્રંથ રચવાની મને રુચિ થઈ છે. સ્વામી પોતે આટલું સુપાત્ર છે જે ભગવાનના પ્રકાશને સીધો ઝીલી શકે છે, પણ ભગવાનની, રઘુવીરજી મહારાજની અને ભગવાનના સંતો ભક્તોની કૃપાને પોતે અનુભવે છે એવું ચરિત્ર સ્વામી કરે છે. ને મને તમને સમજાવે છે કે આપણે કૃપાને અનુભવ્યા કરવી. મુમુક્ષુ એવો જોઈએ જે કૃપાનો અનુભવ કર્યા કરતો હોય. રોજ મહારાજની કૃપા, મહારાજના મોટા મોટા સંતો ભક્તોની કૃપા મારી ઉપર કેટલી છે, કૃપાનો વિચાર કરીએ. જેને કૃપાનો વિચાર હોય, જે કૃપાનો સ્પર્શ કર્યા કરે, જે કૃપાનો વિચાર કર્યા કરે, જે કૃપાનું ચિંતન કર્યા કરે, એની ઉપર અખંડ મહારાજની કૃપા રહે. આપણી ઉપર કેવડી મોટી કૃપા છે, કેવડી મોટી કૃપા, એનો વિચાર જે કરે, અને એ કૃપાનો વિચાર કરવા માટે દીન થવું પડે, અહમ શૂન્ય થવું પડે, હું કાંઈ નથી, હું કાંઈ નથી. લઘુ તામે પ્રભુ તા બસે, પ્રભુ તાસે પ્રભુ દૂર, કીડી સો મિશ્રી ચૂ ગઈ, હાથી કે શિર ધૂર. જ્યાં લઘુતા છે ત્યાં જ પ્રભુતા છે, અને જ્યારે પ્રભુતા આપણી અંદર પ્રગટ થઈ જાય ત્યારે પ્રભુ આપણાથી દૂર થઈ જાય. જ્યાં સુધી આપણે લઘુ રહેશું ત્યાં સુધી આપણી પાસે પ્રભુ રહેશે. જ્યારે આપણે પ્રભુતાવાળા થઈ જઈશું ત્યારે આપણાથી પ્રભુ દૂર જતા રહેશે. આપણે ખરેખર પ્રભુતાવાળા નહીં, આપણે લઘુતાવાળા થઈ ગયા. પણ જીવનની અંદર જ્યારે લઘુ એટલે કે એકદમ શૂન્ય ભાવમાં મારે જીવવું છે, સંકલ્પ કરીએ શૂન્ય ભાવમાં, પોતાની અહમ ગ્રંથિઓને મુમુક્ષુએ પડે પડે પકડતા રહેવું જોઈએ. કઈ જગ્યાએ મારી અહમ ગ્રંથિ બહુ જ પાકી થયેલી છે, ક્યાં જડાયેલી છે, ગોતીએ, ગોતીન, શોધીન એ અહમ ગ્રંથિને ઓગાળીએ. મહારાજ બહુ રાજી થાય, મોટા પુરુષો બહુ રાજી થાય, સંતો ભક્તો બહુ રાજી થાય. જેની અહમ ગ્રંથિઓ ઓગળેલી છે ને એની ઉપર મહારાજને મોટા અખંડ રાજી છે, અખંડ રાજી છે. અહમ ગ્રંથિને ઓગાળવાની છે, આ મોટા પુરુષો પાસેથી આપણે શીખવાનું છે. ગોપાળાન સ્વામીને સંતો જ્યારે વડોદરાની અંદર હતા, અને પછી વડોદરાની અંદર રોકાયેલા 60 સાધુઓ 3 મહિના સુધી પાકી રસોઈઓ વડોદરામાં મળી,
પછી વરતાલ જતા હતા રસ્તામાં કરાળી ગામ આવ્યું, ત્યાં રાત રોકાયા. ગોપાળન સ્વામીએ સંતોને કહ્યું, સંતો આ વડોદરાની અંદર ત્રણ ત્રણ મહિના સુધી પાકી રસોઈઓ આપણે બધાએ જમ્યા ને, એ પાકી રસોઈઓ આપણા પ્રારબની નહોતી, એ તો મહારાજના પ્રારબની હતી. અને મહારાજનું પ્રારબ્ધ આપણે જમતા હતા, એમાં બે પાંચ સાધુને એવો સંકલ્પ થયો કે વરી મહારાજનું પ્રારબ્ધ ને આપણું પ્રારબ્ધ શું જુદું, આપણા પ્રારબ્ધમાં કંઈ હોય જ નહીં, હાવ કંઈ આપણે એવા જોઈશું કે આપણા પ્રારબ્ધમાં કાંઈ નહીં હોય. એટલે સ્વામીને થયું કે આ બે ચાર સાધુનો સંકલ્પ થયો છે ને, તો લાવો સંકલ્પ આવે સ્વામી કે બતાવી દઈએ. એટલે સ્વામીએ બધા સંતોને કહ્યું કે આજે આપણે આપણું પ્રારબ્ધ અજમાવીએ, આજે આપણે મહારાજનું પ્રારબ્ધ નથી ભોગવવું, આપણું પ્રારબ્ધ સંકલ્પ કરો કે આજે અમારું પ્રારબ્ધ એ અમને મળે. તે કરાલી ગામની અંદર સંતોએ સંકલ્પ કર્યો કે આજે મહારાજનું પ્રારબ્ધ નહીં, આજે અમારું પ્રારબ્ધની અંદર જે હોય અમને મળે. પછી ચાર સાધુને ગામમાં જોડી માગવા મોકલ્યા, તે ખોરી જારનો 10 સેર લોટ મળ્યો. બોલો આ અમારું પ્રારબ્ધ ભાઈ, ખોરી જારનો 10 સેર લોટ મળ્યો. હાઈટ સાધુ અને ખોરી જારનો 10 સેર 5 કિલો લોટ મળ્યો, હાઈટ સાધુ હતા. ગોપાળાનંદ સ્વામી કે આ આપણું પ્રારબ્ધ છે, આ જોઈ લો, આ જોઈ લીધું, આ આપણું પ્રારબ્ધ. ખોરી જાર એ પાછી પૂરી થઈ રહે એટલી નહીં. સ્વામી કે સંતો હવે સંકલ્પ કરો કે મહારાજનું પ્રારબ્ધ પાછું હતું એ આવે, અને ધૂન કરો. સંતોએ ધૂન શરૂ કરી ઝાડ નીચે, ત્યાં તો આનંદના બાવાજી ભાઈ ત્યાં આવ્યા. ધર્મશાળામાં ગોપાળન સ્વામીને દીઠા, દંડવટ કર્યા અને કે રસોઈમાં શું કર્યું છે. ત્યારે સંતોએ ખોરીજારનો લોટ બતાવ્યો કે આ આવ્યો છે, હવે આને રોટલા શું કરીએ કે આ ખોરીજારના લોટને. એટલામાં જ ત્યાં એ બાવાજીભાઈ હતા ને, એના વેવાઈ એ જ ગામના હતા, કરાલીના. એ વેવાઈ ત્યાં આવ્યા, તે પછી વેવાઈ એને બહુ આગ્રહ કરવા લાગ્યા, ઘરે આલો. પેલા બાવાજીભાઈ કે મારા સંતો ભૂખ્યા રહે ને હું ક્યાંથી ઘરે આવું કે તમારી. ત્યારે ઓલા એના કે ઓલા વેવાઈ કે હાલો હાલો કે તમારા સાધુ એ અમારા સાધુ, અમારા સાધુને જમાડ્યા વિના, તમારા સાધુને જમાડ્યા વિના તમારે જમાઈ નહીં એવો નિયમ છે ને. તો કે હા. ત્યારે પેલા વેવાઈ કે આ સાધુ તો અમારા મહેમાન કહેવાય. પછી એક મન આટો એટલે કે 20 કિલો લોટ અને એના પ્રમાણે ખાંડ, ઘી, દાળ, ચોખાને બે બ્રાહ્મણોને બોલાવીને રસોઈ કરી અને પછી સંતોને જમાડ્યા. પછી બાવાજીભાઈને વેવાઈ પ્રસાદી જમ્યા. ગોપાળાનંદ સ્વામી કે આ મહારાજનું પ્રારબ્ધ, આમાં શું જોર કરવા જેવું છે કહો, આમાં શું અહમ રાખવા જેવું છે. આપણા પ્રારબ્ધમાં તો ખોરી જારના રોટ જ હતો, શ્રીજી મહારાજના પ્રતાપથી આપણને આ માનય મળ્યું અને સત્કાર પણ મળ્યો. એવી રીતે વાલા ભક્તો, આ તો અહીં સંતોની વાત થઈ, પણ તમારા જીવનની અંદર પણ તમે જે કાંઈ સુખને ભોગવો છો ને, એ બધું કંઈ તમારું પ્રારબ્ધ નથી. હા, અમારું તો 100% અમે તો શ્રીજી મહારાજનું જ પ્રારબ્ધ ભોગવીએ છીએ, અમારું પ્રારબ્ધ તો છે જ નહીં. અમારી પાસે તો જે કાંઈ છે શ્રીજી મહારાજ જ પ્રોવાઈડ કરે છે, શ્રીજી મહારાજ જ આપે છે, અને એનું જે આપેલું છે એ જ મળે છે. પરંતુ તમારી પાસે પણ જે સુખ છે, જે કાંઈ છે, એને હંમેશા એવું માનવું આ મહારાજનું પ્રારબ્ધ ભોગવું છું, આપણું નહીં, આપણા પ્રારબ્ધની અંદર કાંઈ નથી. અને જ્યારે તમને એવું લાગે કે મારા જીવનમાં દુઃખ આવે છે, ત્યારે એટલું વિચાર કરજો કે ભગવાનની આજ્ઞા ક્યાંક લોપાઈ હશે, એનું દુઃખ હશે. અને બીજું, દુઃખ તો અતિશે આવવાનું હશે, એમાંથી ભગવાન સોળીનું કાંટે મટાડે છે, પોતાનું પ્રારબ્ધ મહારાજ આપે છે. 7 વર્ષ સુધી શ્રીજી મહારાજે વન વિચરણ કર્યું છે ને, એ તપનું ફળ ઊન તમે ભોગવીએ છે. જ્યારે સારું સારું આપણને ભોગવવા મળે, ખાવું પીવું જે કાંઈ, પથારી આદિ કંઈ પણ વસ્તુ સારી ભોગવવા મળે ને, ત્યારે શ્રીજી મહારાજના છે ને એ હાડપિંજર જેવું જે શરીર થઈ ગયેલું ને, એની એકવાર યાદ કરવું કે એના જે લોહી, એનું જે માંસ, એનો જે કસ, એ મહારાજે આપણા માટે કાઢ્યો હતો. આપણે જે સુખ ભોગવીએ છીએ ને, લજપતતા લાડવા હોય તોય ભલે, અને નીતર તો મેસૂબ હોય તોય ભલે, કાજુનો પાક હોય તોય ભલે, બધું જે ખાવું પીવું, સારી ગાડીઓ, જે કાંઈ છે
એ શ્રીજી મહારાજનું એ જે આમ એક એક હાડકું ગણી શકાય એવું જે એને શરીરને તપ કર્યું હતું ને, એની બાજુ થોડીક વાર જોઈ લેવું, નજર કરવી કે આ મહારાજે મારી માટે આ કરીને મને આ સુખ દીધું છે, તો આ સુખનો ઉપભોગ હું એવો ન કરું કે જેનાથી એ મહારાજથી દૂર જવાય. મહારાજ કે ભલે તમારે મારી જેમ એક એક હાડપિંજરની એક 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 હાડકું ગણી શકાય એટલું તપ કરવાની જરૂર નથી, તમારે ઠંડી સહન કરવાની એટલી જરૂર નથી, તમારે ગરમી સહન કરવાની એટલી જરૂર નથી, તમારે ભૂખ તરસ સહન કરવાની જરૂર નથી, પણ ભલા એટલું તો ચોક્કસ કરજો કે તમે મારાથી દૂર ન થઈ જતા. મારાથી દૂર થાવ એવી મારી આજ્ઞા તો ન લોપી નાખતા, તમે મારાથી દૂર જતા રહો એવું તો તમે મને ન ભૂલી જતા. કમસે કમ એટલું તો યાદ રાખજો કે આ પુરુષોત્તમ નારાયણે તમારી માટે આટલું તપ કર્યું છે. મહારાજ કે મારા દાખલા સામું જોજો, એમ મારીને તમારી પરમ ફરજ છે એ મહારાજના દાખલા સામું આપણે જોઈએ. એ મહારાજનો દાખલો કેટલો બધો, કેટલો દાખલો, એનું તપનું ફળ ઊન તમે ભોગવીએ છે. અત્યારે જેટલું સુખ છે, અત્યારે જેટલા લક્ષ્મીજી આ સત્સંગની અંદર ને સંપ્રદાયમાં હરિભક્તોને ઘેર કે મંદિરોમાં થઈ થઈ કાર કરે છે ને, એ ભગવાન શ્રીહરિ છે, એના તપનું પ્રારંભ છે. સોનાના મંદિરો અને સોનાના સિંહાસનો જે થાય છે ને, મહારાજ ને મહારાજના એવા મોટા મોટા પુરુષો જે સમાઈ ગયા અને આજે પણ સમાઈ જાય છે, એના પાયા એના એના એની કાયાની પાયા ઉપર આ બધું ઊભું થયેલું છે, એની ઉપર આ સોનાના બધાય સિંહાસનો થાય છે. એ વાતને આપણે ક્યારેય ન ભૂલવી જોઈએ. આપણા જીવનની અંદર જેટલું સુખ છે એ મહારાજના પ્રારંભનું છે. સ્વામી કે આ ગ્રંથ હું રચું છું એ કૃપાથી રચું છું. દૈહિક સુખ જબ કીને ત્યાગા, ગ્રંથ કરન તબ ભયો અનુરાગા, ઓર રસ જબ બાય આલો ના, ઓર રસ જબ બાય આલો ના, યહ રસ તબ જનાય સલુના, યહ રસ તબ જનાય સલુના. જ્યારે મેં દૈહિક સુખનો ત્યાગ કર્યો છે ત્યારે જ મને ગ્રંથ કરવામાં અનુરાગ થયો છે, જ્યારે બીજા રસ મને ફિક્કા થયા તેમાં અભાવ આવ્યો ત્યારે મને આ ગ્રંથ રચવામાંથી સ્વાદ આવ્યો છે. આનો અર્થ એ થાય કે શું સ્વામીને આ ગ્રંથ રચતા પહેલાં દૈહિક સુખની અંદર પ્રીતિ હતી એવું કહેવાનો અર્થ છે? ના, મોટા પુરુષોને ક્યારેય દૈહિક સુખમાં કોઈ જગ્યાએ પ્રીતિ હોતી જ નથી, પણ મને અને તમને સમજાવવા માટે પોતાના વૃત્તાંતે કરીને એક ઉપદેશાત્મક વાત લખી છે કે દૈહિક સુખનો જે ત્યાગ કરે છે એને જ ભગવાનમાં હેત થાય છે. જે ભગવાન સિવાયના બીજા રસને ફિક્કા કરે છે ને, એનો અભાવ આવે છે, એને જ ભગવાનના ચરિત્રોમાં રસ જાગે છે. જેને સંસારના વિષયો નિરસ થાય એને ભગવાનમાં રસ જાગે, જેને સંસારના વિષય સુખ ફિક્કા લાગે એને જ ભગવાન રસરૂપ લાગે. જ્યાં સુધી એવું નથી થયું ત્યાં સુધી ભગવાન રસરૂપ નહીં લાગે, ત્યાં સુધી ભગવાનના ચરિત્રો ભગવાનના ગ્રંથો એમાં કોઈ પ્રીતિ નહીં થાય. ઘણા ભગવાનના ભક્તો એવા છે જે વચનામૃત સ્વામીની વાતો, મહારાજના ચરિત્રોના ગ્રંથો, સંતોના જીવન ચરિત્રોને વાંચ્યા જ કરે, વાંચ્યા જ કરે, સાંભળ્યા જ કરે, કલાકો સુધી કથા સાંભળે થાક ન લાગે, વાંચ્યા કરે થાક ન લાગે. અને ઘણા એવા હોય કથા સાંભળે, ગ્રંથ લઈને બેસે, તરત ઝોકે ચડે, તરત ઝોકે ચડે, પુસ્તક એ હેઠું જતું રહે હાથમાંથી, રસ જો એમાં જાગે. કોઈ દિવસ જમતા જમતા ઝોકવું આવે છે કોઈને? તમે જાજા ભાગનાને કથામાં ઝોકવું આવે, વાંચતા વાંચતા ઝોકવું આવે વચનામૃતનું, પણ કોઈ દિવસ એમ થયું કે કોઈ જમવા બેઠો અને કોળિયો હેઠો પડી ગયો? થતું હશે કોઈક જગ્યાએ, પણ બહુ રેર. કોક એવા બહુ જ કુવાલાના પાછલા જન્મના કોકે જન્મ લીધો હોય, રહી ગયું હોય હજુ ઊંઘ 18 કલાકની, ન્યા કર્યું હોય ને રહી ગયું હોય અહીં, તો કદાચ કોળિયો પડી જાય. નહીં તો જ્યાં રસ છે ને ત્યાં માણસને ઊંઘ નથી આવતી. જે વ્યક્તિ કથામાં સૂતો હોય એ જ વ્યક્તિને જેમાં રુચિ છે એમાં બેસાડ દો, એને ગપ્પા મારવા બેહાડી દો. તમે જો ઘણા એવા હોય
કે કથામાં હોતા હોય પણ એને ગપ્પા મારવા બેહાડી દો તો ઊંઘ ઉડી જાય. કથામાં ઊંઘે, ગપ્પા મારવામાં ઊંઘ ના આવે. વચનામૃત લઈને બેસે તો ઊંઘ આવે, પણ મૂવી જોવાની હોય તો ઊંઘ ના આવે. ક્રિકેટ જોવાની હોય તો આખી રાત જગાય. ક્રિકેટ જોવાની હોય તો આખી રાત જગાય. મને એ થાય કે જીવની કેટલી બધી અવળાઈ, કેટલી અવળાઈ. સત્સંગની અંદર જો તમે કથા વાર્તા કે સત્સંગનો ટાઈમ થોડોક જ ઓકવર્ડ કરો ને, થોડોક ઓકવર્ડ કહેતા બહુ જાજુ નહીં, ક્યારેક 365 દિવસમાં 2 કે 4 વખત કે 5 વખત જો એવું કરો ને કે આજે તો કથા આપણે રાત્રે 11 વાગે શરૂ કરવી છે, આવો તો કાંઈ ટાઈમ હોતો હશે. કોણ આવે, કોણ આવે? 4 વાગે આપણે મંગળા આરતી કરવી છે, કોણ આવવાનું 4 વાગે? ભગવાનને સ્વામી સ્વામી તમે સાધુ ઉતારી લેજો આરતી. સવારે દર્શન આપણે ગુરુજીના પૂજાના દર્શન સવારમાં 5 વાગે રાખેલા છે, આવતું હશે કોઈ? એની ઉપર કેટલા વિવેચનો થઈ જાય. બધાએ આવું કરે છે એવું મારે કહેવાનો અર્થ નથી, પણ જેનાથી થતો હોય આવો વિચાર, મારાથી થતો હોય, તમારાથી થતો હોય, ટૂંકમાં હું એ કહેવા માગું છું કે સત્સંગ સંબંધી ક્રિયા કરવામાં હજારો પ્રશ્ન, હજારો આર્ગ્યુમેન્ટ, હજારો પ્રકારની નેગેટિવ ચર્ચા એ બાબતની. પણ કોઈનું લગ્ન રાત્રે હોય, રાત્રે લગ્ન ઘણાના ગોઠવાતા હોય છે ઇન્ડિયામાં રાત્રે, તો રાત્રે થાય તો આખી રાત જાય. ક્રિકેટ રાત્રે 2 વાગે ચાલુ થવાની હોય ઇન્ડિયાની અંદર, અહીંના 2 વાગ્યા હોય રાત્રે અને ઇન્ડિયામાં હવાર પડી હોય ને ત્યારે ક્રિકેટ રમાવાની હોય, અથવા તો અહીં દિવસ હોય ને અહીં રમાવાની હોય અને ઇન્ડિયામાં રાત પડી હોય, કોઈની કમ્પ્લેન ખરી કે ક્રિકેટ રાત્રે 2 વાગે કેમ રાખી છે? કોઈ કમ્પ્લેન નહીં, કોઈ કમ્પ્લેન નહીં. અહીંયા આગળ જે જે ગેમો, અહીંની જે પ્રખ્યાત ગેમો છે એ ગેમો જોવાની અંદર જેને મસ્તી હોય છે, ભગવાનના ભગતથી હોય તો એ ગેમની અંદર ઇન્ટરેસ્ટ એને જબરો હોય. એવી ગેમ હોય ને તમે ફોન કરો ને, આપણને થાય કે આજે નેશનલ હોલિડે છે, બધું છે, તો આજ મંદિર દર્શન કરવા કેમ નથી આવે આ ભગત? ફોન કરો તો ગેર ગેમ જોતા હોય, કેટલું સુખ આવે એમાં, ટાઈમ કેટલો બધો જાય. આહા, એ જીવને ભગવાનનું ભજન કરવાની અંદર ટાઈમ આડો આવે, એનો કાર્યક્રમ ને એનો સ્કેડ્યુલ બરાબર હોવો જોઈએ, એની ઉપર ઓડિટ રિપોર્ટો, એની ઉપર ચર્ચા વિચારણાઓ, એની માટેની બધો જ, એની પાછળ બધી નેગેટિવ વિચારધારાઓની રજૂઆત, અને મનોરંજન માટે, મૂવી માટે, ક્રિકેટ માટે, ગેમો માટે, લોક વ્યવહારો માટે કોઈ પ્રકારની નેગેટિવ ચર્ચા નહીં. કેમ છો, સારું છે? ઇન મારીને ઉપડી જાય. આહા, ધિકાર છે આવી સમજણોને કે જેને સત્સંગ કરવાની અંદર હજાર પ્રશ્ન થાય છે અને જેને વ્યવહાર કરવામાં એક પણ પ્રશ્ન નથી થતો. જગત તરફનું વિચારવામાં, જગત તરફ ચાલવામાં કોઈ ક્વેશ્ચન નહીં, અને સત્સંગની અંદર હજારો પ્રશ્નો જેને આડા આવે છે એના તો કરમ ફૂટેલા છે, કરમ ફૂટ્યા છે એના, બીજું કાંઈ નથી. એને આવી પ્રાપ્તિ થઈ છે, પ્રાપ્તિ સમજાઈ નથી. જેને પ્રાપ્તિ સમજાઈ હોય એનાથી કાંઈ રહેવાતું હશે સત્સંગ કર્યા વિના? એની પાસે કોઈ, બસ એની માટે તો એક જ છે, ગમે ત્યારે મને સત્સંગ ક્યારે મળે છે. અને એવા ભગવાનના ભક્તો છે આ. આજે અત્યારે નીચે સેવા ચાલતી હોય કેવા યુવાનો છે, જોબેથી સીધા આવીને રાત્રે 1-1.5 વાગે ઘેર જઈને સવારમાં પાછા જોબે જાય, એવાય છે, એવાય છે. એવી રીતનું છે, સમજણ બધી પ્રકારની હોય, પરંતુ ક્યાંક આપણી સમજણમાં કચાશ રહેતી હોય ને, એ કચાશને આપણે ટાળી નાખવી. આવા ભગવાનના ભક્તોના ચરિત્રો આપણી નજરની સામે આવું તો આપણે જોઈએ, રોજ જોઈએ છે, એ જોઈને ટાળી નાખે ને તો એ સમજણ ઘણી આવી જાય. દૈહિક સુખમાં જ્યાં સુધી પ્રીતિ છે, જગતના વ્યવહારમાં જ્યાં સુધી પ્રીતિ છે, ત્યાં સુધી ભગવાનમાં ક્યારેય પ્રીતિ થતી નથી. કોઈ એવી ઈચ્છા રાખવી જ નહીં કે જગત બાજુ હું પ્રીતિ રાખું ને ભગવાનમાં પ્રીતિ થાય, કોઈ દી વાત બનવાની જ નથી. જગતમાંય રસ રાખું ને ભગવાનમાંય રસ રાખું, થવાનું જ નથી, બેમાંથી એક જ. સ્વામી પોતે કહે છે કે મને જ્યારે દૈહિક સુખનો મેં ત્યાગ કર્યો ત્યારે મને ગ્રંથ રખવામાં અનુરાગ થયો. અને દૈહિક સુખનો ત્યાગ કરવો જ પડે, આટલો મોટો ગ્રંથ લખ્યો હોય એ સ્વામીએ કોઈ દી વિચાર નહીં કર્યો હોય મને આજે તાવ આવ્યો છે. સ્વામીને કેટલી વખત તાવ આવ્યો છે
સ્વામી કેટલી વખત બીમાર થયા છે, સ્વામીને કેટલી વખત 59 વર્ષની ઉંમર એટલે કેટલી ઉંમર થઈ ગઈ, જે વખતે નિવૃત્ત થવાનો સમય જેવું થઈ ગયો એ સમયે સ્વામી આટલો મોટો ગ્રંથ લખવા બેઠા, તો સ્વામીએ દૈહિક સુખને બાજુ પર મૂકી દીધા, કોઈ દેહની પરવા કર્યા વિના બસ ગ્રંથ જ લખવો ત્યારે કાર્ય થાય છે. જે જે કાર્યો સત્સંગના દેખાય છે, પૂર્વે થયા હોય, આજે પણ જે થતા હોય, એ બધું જો જુઓ ને, તો જે જે ભગવાનના મોટા પુરુષો, ભગવાનના એવા સંતો ભક્તો છે ને, એને દૈહિક સુખોને બાજુ પર મૂકી દીધા હોય છે ત્યારે કાર્ય થાય છે. અને શ્રી હરિવરના પુત્ર આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની પાસે વરતાલમાં જ્યારે અખંડ નિવાસ કર્યો ત્યારે તેમની કૃપાથી આ ગ્રંથ રચવારૂપી કાર્ય થયું છે, ને ત્યારે જ હું નિર્વિઘ્ન અને ક્ષેમકુશળ રહ્યો છું. સ્વામી કેટલો કૃપાનો વિચાર કરે છે, આવડા મોટા પુરુષ પણ એનો કૃપાનો વિચાર કેટલો સોલિડ છે, કેટલો સોલિડ છે. તમે જે જે મોટા પુરુષો, જે જે મોટા પુરુષોના જીવનમાં ડોક્યું આપણે કરીશું અને એના મુખેથી સાંભળશું ને, તો કૃપા કૃપા કૃપા, મારી પર કૃપા છે, મારી પર કૃપા છે, મારી ઉપર કૃપા છે, મારી ઉપર મહારાજને આ મોટા પુરુષોની કૃપા છે, મારી ઉપર સંતો ભક્તોની કૃપા છે. અને જીવ જે હોય ને, જે ભગવાનના હોય ને, ભગવાનના મોટા પુરુષના હોય, મુક્ત ભાવને ના પામેલો હોય ને, હું તો ધારું એટલે આ કરી જ નાખું, હું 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 એવું જ્યાં થાય ને, ત્યાં સમજવાનું કે આ મરવાનો છે. 64 પદીમાં નિષ્કુળન સ્વામીએ લખ્યું, જેને ગણ્યો પોતામાં ગુણ, જાણ્યું હું પણ છું કાંઈ કામનો રે, ત્યારે કોને વધ્યો કુણ, લેતા આશરો સુંદર શ્યામનો રે, જ્યારે કરી દીનતા ત્યાગ, અંગે લીધો અહંકારને રે, ત્યારે મળ્યો માયાને લાગ, ખરો કરવા ખુંવારને રે, પછી પ્રભુ પામવા કાજ, જે જે કર્યું હતું આ જગમાં રે, તે તો સર્વે ખોયો સાજ, પડ્યો ઠાવકો જઈ ફંદ મારે. માયાને લાગ ક્યારે મળે છે સત્સંગમાં? જ્યારે ગણ્યો પોતામાં ગુણ, જાણ્યો હું પણ છું કાંઈ કામનો રે. એવું થઈ ગયું કે હું કામનો છું. સત્સંગ યાદ રાખવું, મારાથી સત્સંગ નથી, સત્સંગને લીધે હું છું. મારાથી ભગવાન નથી, ભગવાનને લઈને હું છું. મારાથી સત્પુરુષ નથી, સત્પુરુષને લઈને હું છું. મારાથી સંતો ભક્તો નથી, સંતો ભક્તોની કૃપાથી હું છું. પણ જીવને જ્યારે અહમ આવે છે ત્યારે જીવ એવું વિચારે છે કે આ બધું મારે લઈને છે, આ બધાય મારે લઈને છે, આ ભગવાને મારે લઈને છે. ભગવાનનોય હામોવડીઓ થઈ જાય જીવ, ભગવાનનોય હામોવડીઓ થઈ જાય જીવનું એવું છે. નિષ્કુળન સ્વામી લખ્યું, જ્યારે કરી દીનતા ત્યાગ, અંગે લીધો અહંકારને રે. આવડા મોટા પુરુષ પણ અંગે અહંકાર નથી લેતા, કે આવડો મોટો ગ્રંથ મેં લખ્યો. આશ્ચર્ય તો જો, આમાંનું કરોડમાં ભાગનું આપણે સત્સંગમાં કાંઈ કર્યું નથી ને કરી શકવાનાય નથી, કાંઈ કરી શકવાના નથી, કર્યું નથી ને કરી શકવાનાય નથી, હું કે તમે, તોય પણ આપણી અંદર અહમના ભાવો, અહમના તરંગો કેટલી બધી પ્રકારના, કેટલી બધી પ્રકારના, કેટલી બધી પ્રકારના. અને આવડા મોટા પુરુષ તો એ શૂન્ય ભાવના તરંગો કેટલી બધી પ્રકારના, કેટલો વિરોધાભાસ. એકના હૃદયમાં શૂન્ય ભાવના તરંગો સિવાય બીજું કાંઈ ઉઠતું નથી, એકના હૃદયમાં અહમ ભાવ સિવાય કાંઈ ઉઠતું નથી. એકને પુરુષોત્તમ નારાયણની કૃપા, પુરુષોત્તમના મોટા પુરુષોની કૃપા, પુરુષોત્તમ નારાયણના સંતો ભક્તોની કૃપા સિવાય બીજું કોઈ તરંગ ઉઠતું નથી, અને એકને હુંકાર સિવાય બીજું કાંઈ ઉઠતું નથી. અન્યોન્ય આહાવ આશય જ જુદા છે, આશય જ જુદા છે. માટે ગમે એટલું આપણાથી થાય, મહારાજ અને મોટા ગમે એટલું આપણા દ્વારા કરાવે, પણ ક્યારેય દીનતાનો ત્યાગ ના કરવો. હરિચરિત્રનો સાગરની અંદર જ 15મું પૂર છે અને એમાં 65મું તરંગ છે. એમાં વરતાલમાં શ્રીહરિ નાના સંતોને પ્રશ્ન પૂછે છે કે ભગવાન અને સંતની ભેગા રહીને મતિ ફરે નહીં તેવો ઉપાય કહો. ભગવાન અને સાધુની ભેગા રહો તો એ મતિ ફરી ના જાય એવો કયો ઉપાય?
ત્યારે સંતો કે ભગવાનને સંતની ભેગા રહે તેના ગમતામાં વર્તે, તેથી ભગવાન અને સંત વખાને, વખાને તો ખરા જ, કારણ કે ભગવાનને સંતની ભેગા રહો એટલે કંઈક એને ગમતા પ્રમાણે તમે કરો, સેવા કરો, જે કાંઈ કરો, એ બધું આપણે કરતા હોઈએ તો આપણને વખાણ તો કરે જ ભગવાનને, મોટા સાધુ આપણા, એ વખાને છતાં તેમની સાથે સંપણું આવી ન જાય એમ ડરતા રહે. ભગવાન અને મોટા સાધુ એમ કે ઓહ આ તો બહુ મોટા છે, બહુ મોટા, બહુ મોટા, બહુ મોટા. ભગવાનને મોટા પુરુષો તો બહુ જ, બીજાના ગુણ ગાવાની અંદર એ તો એનું તો જીભ જ બીજાના ગુણ ગાવા માટે હોય. એટલે બીજાને પ્રોત્સાહન આપવો, ચડાવવા, બહુ મોટા, બહુ મોટા કરે. તે પેલા નાના સંતે કેટલો સરસ જવાબ આપ્યો કે મહારાજ, જ્યારે કોઈ વખાને ભગવાનને મોટા સાધુ ત્યારે એની સાથે સંપનું આવી ન જાય, ક્યારે મતિ ના ફરે, સંપનું ના આવી જાય કે આ ભગવાનને મોટા પુરુષ હું આવે એના જેવો જ છું ને, ડરતા રહે કે રખે મને એમની સાથે બરોબરીયાપણું ના થઈ જાય. કથા, કીર્તન, વાર્તા, વાજુ વગાડવું, ધ્યાન, સમાધિ વગેરે સત્સંગના ગુણો હોય અને ભગવાનને સંત ગમે તેવી મોટપ આપે તથા મોટા મોટા રાજા ચરણમાં નમે છતાં માન ન આવે અને સંત ભક્તો સુમતિમાન છે અને હું સત્સંગથી અપાર મોટપ પામ્યો છું તે વાત ભૂલે તેને ભગવાન જોઈ રાખે છે. હું જે કાંઈ મોટપ પામ્યો છું એ આ ભગવાનને સંતની કૃપાથી પામ્યો છું એવું જે ભૂલે ને એને ભગવાન શું કરે છે, જોઈ રાખે છે. પેલા નાના સંત કહે છે, તેને અતિ ઊંચે ચડાવી અને ભગવાન પટકે છે પણ તેની તેને ગમ પડતી નથી. સત્સંગ કરતા કુમતિ આવે ત્યારે તે સત્સંગનો દ્રોહ કરે છે, તે યુક્તિથી કરે છે પણ જાણ્યામાં આવ્યા વિના રહેતું નથી. શ્રીહરિ નાના સંતનો જવાબ સાંભળીને રાજી થયા અને કહ્યું, પ્રમાણભૂત ઉત્તર કર્યો. મહારાજ રાજી થયા કે તમારી સમજણ બહુ પાકી છે. શ્રીહરિ કહે, દાસભાવ ન રહે તો મેરુ સમાન ગુણો હોય તો પણ શોભતા નથી. અનંત ધ્યાન ધારણા કરતો હોય, ભૂત ભવિષ્યનું કહેતો હોય, અંતરની વાત જાણતો હોય તો પણ જો દાસપણું ન હોય તો એક વિનાના શૂન્ય જેવું છે. કોઈ દાસને પીડે તે ભગવાન સહન કરતા નથી, તેના ઉરમાં નિવાસ કરીને શ્રીહરિ રહે છે. એટલે મહારાજ છે એને પણ દાસપણું ગમે છે અને મોટા પુરુષોએ દાસપણું જ ગ્રહણ કરેલું છે. એટલે આપણે તો રોજ એક જ સાધના, મૂર્તિ સિદ્ધ કરવાની વાત, પછી પહેલાં તો દાસ ભાવ કેળવવાનો છે, પછી મૂર્તિ તો ઓટોમેટિક આવશે. જેટલું દીનપણું આવશે ને, દીનતામાં દયાળુ છે રાજી, કરતા રહેવું હંમેશ હાજી હાજી. દીનપણું આવે એટલે ભગવાન આવે. નિષ્કુળાન સ્વામીએ સાર સિદ્ધિમાં લખ્યું, રાત દિવસ રુદિયા વિશે દ્રઢ રહે છે હરિનું ધ્યાન, તેને કરી નથી આવતું અનુભાર અંગે અભિમાન. રાત દિવસ જેને ભગવાનનું ધ્યાન રહે છે એને અનુભાર અભિમાન નથી આવતું એવું નિષ્કુળાન સ્વામી લખે છે. કે રાત દિવસ જેને રુદિયા વિશે દ્રઢ રહે છે હરિનું ધ્યાન, તો એનો અર્થ એ થયો કે રાત દિવસ જે ભગવાનનું ધ્યાન રાખે એના હૃદયમાં અનુભાર અભિમાન આવતું નથી. એટલે ભગવાનનું ધ્યાન રાત દિવસ રાખવું જોઈએ. તો એવું પણ છે ને કે જેના હૃદયમાં અભિમાન ન હોય એના હૃદયમાં રાત દિવસ ભગવાન નિવાસ કરીને રહે છે. જેવી રીતે સ્વામીએ લખ્યું, રાત દિવસ રુદિયા વિશે દ્રઢ રહે છે હરિનું ધ્યાન, તેને કરી નથી આવતું અનુભાર અંગે અભિમાન. જેના હૃદયમાં ભગવાન છે એને તો અભિમાન આવતું જ નથી, પણ જેના હૃદયમાં અભિમાન નથી એના હૃદયમાં ભગવાન આવે છે. બે છે, ટુ વે છે, વન વે નથી. ભગવાન આવે એટલે અભિમાન જાય એવું નહીં, અભિમાન જાય તો ભગવાન આવે. જ્યાં હું નથી ત્યાં હું છું, જ્યાં હુંકાર નથી ત્યાં ભગવાન છે. જેટલા ભગવાન આપણા હૃદયમાં નથી રહી શકતા એટલો આપણી અંદર હુંકાર છે. કોઈ પણ જગ્યાએ પડ્યો છે, કોઈ પણ રીતનો પડ્યો છે, એના સ્વરૂપો અનેક રીતના છે. જેવી રીતે એક ખાટું એક ટેસ્ટ છે, પણ એ ખાટાના પ્રકાર કેટલા છે, લીંબુની ખટાશ જુદી છે, કેરીની ખટાશ જુદી છે, આંબલીની ખટાશ જુદી છે, એવી અનેક ખટાશો છે. ગળપણ
તો ગળપણની અંદર કેટલા પ્રકારની ગળપણ છે, ખાલી ગળ્યું એક રસ થયો પણ એ કેટલા પ્રકારના છે, અનેક પ્રકારના છે. એવી રીતે અહમ માની લો આપણું ભગવાનને સંત આગળ ઓગળેલું હોય પણ તોય ભગવાન હૃદયમાં નથી રહેતા, તો બીજે ક્યાંક હજુ અભિમાનની ગ્રંથિઓ ક્યાંક ને ક્યાંક ચોંટેલી હશે, કોઈ ને કોઈ પ્રકારથી ચોંટેલી હશે, તો જ ભગવાન નહીં આવતા હોય. બાકી જ્યારે સંપૂર્ણ શૂન્ય ભાવને પામે એટલે ભગવાન એના હૃદયમાં નિવાસ કરે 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 ને કરે જ. પ્રથમનું 56મું વચનામૃત, મહારાજ કે જ્યારે નિર્માણીપણે વર્તાતું હશે ત્યારે ભગવાન હૃદયમાં રહી જે ભગવાનની મૂર્તિ હતી પ્રસન્ન જણાશે. એ પ્રસન્ન જણાશે શું, ભગવાન એમાં નિવાસ કરીને રહે છે એટલે દિનપણું જેનામાં જેટલું છે એટલા ભગવાન એમાં નિવાસ કરે. સ્વામી કેટલા બધા દિન થાય છે, રાત દિવસ રુદ્યા વિશે દ્રઢ રહે છે, હરિનું ધ્યાન તે રાખવું કેમ, મૂર્તિને સંભાળ્યા કરો એટલે ધ્યાન થયું ના, એ તો બરાબર છે, કૃપાને સંભાળવી, ભગવાનની કૃપાને. ઓહો, આવા મોટા મહારાજ મને ક્યાંથી, બસ કૃપાને, આવા મોટા પુરુષ મને ક્યાંથી મળે, આવા શાસ્ત્રો મને ક્યાંથી મળે, આવા સંતો ભક્તો મને ક્યાંથી મળે, મારી લાયકાત કરતાં મારી પ્રાપ્તિ અનંત ગણી છે, આવો જે વિચાર કરવો એ ભગવાનનું ધ્યાન કહેવાય. એવું ધ્યાન કરતાં કરતાં મૂર્તિમાં વૃત્તિ રહેતી થાય પછી અભિમાન ટળે. મારી લાયકાત કરતાં મારી પ્રાપ્તિ બહુ મોટી, આવો વિચાર એ શૂન્ય ભાવમાં લઈ જાય ને ભગવાનને હૃદયમાં લાવે. ભગવાનને જેમ પેલું પ્લેન ઉતારવું હોય ને તો પહેલાં રનવે તૈયાર કરવો પડે, નહીં તો પ્લેન ઉતારો ક્યાં, રનવે જ તૈયાર ના હોય તો પ્લેન ક્યાં ઉતરે. એમ હૃદયની અંદર અહમ ભાવ રહિત જે હૃદયને કરવું, શૂન્ય ભાવ એ રનવે છે ભગવાનનું પ્લેન ઉતારવા માટેનું. શૂન્ય ભાવમાં જેટલું રહેવાય, દિનપણામાં જેટલું રહેવાય, એ રનવે જેની પાસે તૈયાર હશે હૃદયમાં, પુરુષોત્તમ નારાયણનું પ્લેન તો આમ વાટ જોઈને જ ઊભું છે કે મને સિગ્નલ મળે એટલે તરત ઉતરી જવું. એનો એક તો પોતાને એક ખપ જોઈએ, એની તીવ્ર ઈચ્છા જોઈએ, પુરુષોત્તમ નારાયણને મારે અખંડ હૃદયમાં રાખવા જ છે, રાખવા જ છે, અનુભવવા છે. અખંડ હૃદયમાં તો રહ્યા છે પણ અનુભવવા છે, એને અનુભવવા છે, એ અનુભવવા છે એવી એની ખેવના જોઈએ. એનો ટાવર થયો, એનો ટાવર થયો, એનું રડાર થયું, એ જ્યારે થઈ જાય. પણ જો રનવે તૈયાર ના હોય તો ભગવાનનું પ્લેન ના આવે. પણ શૂન્ય ભાવરૂપી રનવે તૈયાર હોય, દાસ ભાવરૂપી રનવે તૈયાર હોય, નિર્માણી ભાવરૂપી રનવે તૈયાર હોય, ભગવાનનું પ્લેન ઉતરી જાય તરત. અને એ વાત પણ નક્કી છે કે જો એવું લાગે ભગવાનને કે હવે આ રનવે ધીરે ધીરે ખલાસ થવાની તૈયારી થઈ છે, હું આવ્યો એટલે હવે આ ગાફલ થયો છે, તો તરત પ્લેન ટેક ઓફે થઈ જાય, જતું રહે. હતા ને 5 વર્ષ પહેલાં તો ભગવાન બહુ આમ સરસ સુખ દેતા હતા, હવે નથી દેતા. કેમ નથી દેતા? કારણ કે રનવે તમારો ખોખરો થવા લાગ્યો છે, હવે એનું એને રિનોવેટ કર્યા કરવો પડે, એનું મેન્ટેનન્સ કર્યા કરવું પડે. ભગવાન હૃદયમાં આવ્યા પછી પણ મેન્ટેનન્સ કરવું પડે. અક્ષરધામમાંથી ભગવાનને હૃદયમાં લઈને પૃથ્વી પર જન્મ્યો હોય ને તોય મેન્ટેનન્સ કરવું પડે છે. તો આપણે તો હજુ તૈયાર કરવાવાળા છે, તો આપણે તો રાખવું જ પડે. કારણ કે ગોપાળાન સ્વામી તો અક્ષરધામનો અહીં મુક્ત સ્વતંત્ર રીતે આવ્યો હોય અને સ્વામી કે ધ્યાન ન રાખે તો એ 3-4 જન્મ ધરે અહીં. એટલું ખતરનાક આ દુનિયા છે, એની અંદર આપણે તો હાવ પટ્ટો બાંધ્યા વિના ગાફલપણે આલ્યા જઈએ તો શું થાય. અક્ષરધામનો મુક્ત 3-4 જન્મ ધરે, આવું સ્વામી બોલ્યા, ધ્રુજારી થઈ જાય એવું છે. મધ્યના 56મામાં સ્વામી મહારાજ કે ગોપાળાનંદ સ્વામી જેવા મોટા મોટા હરિભક્તો સાંભળી આવ્યા, તે મહારાજ કે એના અંતરબાજુ જોયું ને, અમારા અંતરબાજુ જોયું ને, તો મહારાજ કે આ ગોપાળાનંદ સ્વામી આદિ પ્રેમી ભક્તો સાંભળી આવ્યા ને મહારાજ કે અંતે પાયો કાચો. મધ્યના 56મામાં ગોપાળાનંદ સ્વામી પ્રત્યે શ્રીજી મહારાજ એવું બોલ્યા કે આવડા મોટા છે પણ અંતે પાયો તે એના કાચા નહોતા, પણ આપણને સમજાવવા માટે. એનાથી મહારાજ આપણને ડરાવી નથી નાખવા માગતા કે ઘણા પછી સમજે ગોપાળન સ્વામીનો જ કાચો તો આપણે કાંઈ મહેનત કરવી જ નથી, પાછા ત્યાંથી ભાગી જાય, એવું નથી. એનાથી સાવધાન કરવા માગે છે. ગોપાળન સ્વામી જેવા માટે પણ મહારાજ કે હું આવો શબ્દ વાપરું છું, તમારે કેટલી મહેનત કરવી પડશે ત્યારે તમને પાકાનો સિક્કો મારીશ. વચનામૃતમાં ગોપાળન સ્વામીને તો કાચો સિક્કો માર્યો મહારાજે. સ્વામી આવડા મોટા ને આવડા સમર્થ, એ તો પાકા જ હતા, પણ એવા મોટાનું મિસ લે ને તો આપણને થોડીક આપણી બુદ્ધિ જાગે કે ના મહેનત કરવી પડે. હા, એવું નથી. એ
એટલે મહેનત પણ જોઈએ, પણ એક મહેનત તો ચાલુ રાખીએ, કૃપાનો વિચાર. આ એક મહેનત તો બહુ છે, કૃપાનો વિચાર. કૃપાનો વિચાર આપણા જીવને બહુ નિર્મળ બનાવશે, આપણા જીવને બહુ વિશુદ્ધ બનાવશે, આપણી અંદર બહુ દીનપણું લાવશે. કૃપાનો વિચાર, મારી પર કૃપા જ છે, હું તો કૃપાનું જ પાત્ર છું, મારી અંદર જે કાંઈ છે કૃપાનું જ, મારું કાંઈ નથી, મારું કાંઈ હશે પણ નહીં. જે દી હતું તે દી કૃપાનું હતું, આજે છે કૃપાનું જ છે, ભવિષ્યમાં જે હશે કૃપાનું જ હશે. આવી મહેનત, કૃપાનો વિચાર કરવા પાછળ રહે ને તો દીનપણું ઘણું રહે ને કૃપા વધતી રહે. ત્યારે જ હું નિર્વિઘ્ન ક્ષેમ કુશળ રહ્યો છું. જ્યારે મારી બુદ્ધિમાં અજ્ઞાનરૂપ અંધકાર વ્યાપી જાય છે ત્યારે શ્રીહરિ તેમાં પ્રકાશ કરી આપે છે અને મારું અજ્ઞાન ટાળી દે છે. જેમ સૂર્યોદય થાય ત્યારે તે અંધારું ટાળીને અજવાળું કરી દે, તેમાં ગ્રંથ રચવામાં શ્રીહરિ મને બહુ સહાય કરે છે. સ્વામી જુઓ તો ખરા કેટલું દીનપણું રાખે છે, એટલે આવો ગ્રંથ રચાય. કોઈ અગાધ વાત જણાતી હોય તે પણ શ્રીહરિની કૃપાથી અલ્પ થઈ જાય છે. મેં ઉપર જે વાત કહી તે તો ઉપોદઘાત કયો છે, હવે દરબાર પૂજાજીએ જે શ્રીહરિની પૂજા કરી એ વાત કહું છું. સ્વામી કહેતો વચ્ચે મેં મને થોડું મારા હૃદયની ઉર્મી મેં ઠાલવી દીધી, હવે આગળ પાછી જે કથા ચાલે છે કહું છું. હું આવો ઉપોદઘાત તો વાતને જોઈને ઠેક ઠેકાને કહું છું. તે એક વાત જતી રહી હોય તો તે વાત ક્યારેક ફરીવાર સ્મૃતિમાં આવતી નથી. એકવાર ગયેલી વાત ફરીને સ્ફૂરે નહીં એવું બને છે. બુદ્ધિ થોડી છે અને આકાશ સાથે બાદ ભરી છે, કેટલું દીનપણું. સ્વામી કે મારી બુદ્ધિ થોડી છે અને આ પુરુષોત્તમ નારાયણના ચરિત્ર લખવા ને તો આકાશ હારે મેં બાદ લીધી છે, એવડું મોટું બાદ ભરી છે મેં, પણ હરિચરિત્રની ગાથા પણ અથાહ છે, તે કેટલી કહેવાશે એની મને ખબર નથી. જ્યારે શ્રીહરિ પૂજાભાઈના દરબારમાં મંડપમાં આવ્યા અને સિંહાસન ઉપર બેઠા ત્યારે જેટલા સંતો હરિભક્તો હતા તેમની સભા ચારે બાજુ બેઠી. ગામના જે હરિભક્તો હતા, બીજા પણ અપાર લોકો હતા, તે બધા આવીને ડબાઈને ઘાટા બેઠા. ત્રાંસાને ચોગડિયા તે વખતે વાગતા હતા. દરબાર પૂજાજી સોનાના થાળ ભરી ભરીને બધો પૂજાપો લાવ્યા, સુગંધવાળું કેસર નાખેલું ચંદન કટોરામાં ભરીને લાવ્યા હતા. પ્રથમ શ્રીહરિના ચરણોને દૂધથી ધોયા, પછી પંચામૃતથી પૂજા કરી, શુદ્ધ જળથી ધોઈને ચરણોને પાઘડીના છેડાથી કોરા કર્યા, ઘણી ચતુરતાથી લલાટમાં ચંદન ચર્ચ્યું અને તેની વચ્ચે કુમકુમનો ચાંદલો કર્યો. આ ચતુરતાથી બધું કરવું પડે, બાકી અમારી પૂજા થાય ત્યારે જોવા જેવું હોય. હવે તો ઘણો સુધારો છે, તોય પણ આ બધું કંકુના ચાંદલા કરવાના હોય ને, પછી મંદિરની અંદર જ્યારે સંતોને ધોતિયા ઓઢાડવાના પૂજા કરવા આવે એટલે ઘણા તો નક્કી કરે કે વચ્ચે ચાંદલો થયો હોય એટલે ઘણા શું કરે કે વચ્ચે ચાંદલા પર નહીં કરવાનો કે નવો ચાંદલો કરવાનો, તો સંતોનું આખું કપાળ બોર્ડ જેવું કરી નાખે એવું. તે ઘણા પાછળવાળા જોયે કોલાભાઈએ ક્યાં ચાંદલો કર્યો, તો ચાંદલા ઉપર ચાંદલો તો નહીં જ કરવાનો, બીજે ચાંદલો કરવાનો. આમ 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 બધી બાજુ પર ચાંદલા કરે. મેં કહું સારું અહીં ભરાઈ જાય પછી ગાલે ના કરવા માંડતા. ચતુરતાથી ચાંદલો એક ભાવના છે, સેજ કંકુની અંદર આંગળી બોળી અને સંતોનો જે ચાંદલો હોય એ ચાંદલા ઉપર સેજ ચાંદલો આમ ભાવથી કરવાનો, એ પૂજન કર્યું કહેવાય. ચંદનની અર્ચા કરે તો અર્ચા જે થયેલી હોય એની ઉપર અર્ચા આમ ધીરે રહીને આંગળી ફેરવવાની, એ અર્ચા થઈ કહેવાય. બાકી તો પૂજન જોવા જેવું હોય, ભાવ હોય એટલે જ એવું થાય. અને ઘણાનો હાથ ધ્રુજતો હોય, ઉંમરવાળા હોય તેનો હાથ ધ્રુજે, એ જ્યાં ચાંદલો કરવા જાય, હું ઘણી વખત જોઉં કે એમને ખબર છે કે મારે જવાનું છે વચ્ચે, પણ એમનો હાથ એટલો ધ્રુજતો હોય એ ચાંદલો થતાં વચ્ચેની જગ્યાએ લેન્ડ બીજે થઈ જાય, પ્લેન એ પહેલેથી લઈને આવ્યો કે મારે વચ્ચે જ કરવો છે, પણ પછી અમે જાણીએ કે ઉંમરવાળા છે. પણ જે ઉંમરવાળા ના હોય એમાં ઘણાની માન્યતા આવી હોય કે ચાંદલા પર ચાંદલો ના થાય, જે એકે કર્યો એની ઉપર બીજાએ ચાંદલો ના થાય એટલે એને બીજી જગ્યાએ કરવો. એટલે સંતોને વારે વારે આમ નજીક આવે ને ત્યારે કહેવું પડે, ભગત ચાંદલા પર ચાંદલો કરજો, કે બાજુમાં કોઈ સ્વયંસેવક હોય ને એને કહેવું પડે ચાંદલા પર ચાંદલો કરજો. પણ ચાંદલા ઉપર ચાંદલો એ પાછો પલાળેલું કંકુ, ઘણાને ત્યાં તો કોરું કંકુ હોય, કંકુ જ કોરું. હવે કોરું કંકુ એ પછી આમ આમ લે, ચપટી ભરે, ભગવાનને આમ કીધું હોય ભગવાન ઉપર આમ આમ છાંટે ને પછી સંતોન કરે ને તો આમ ચપટી ભરીને આમ જવા દે ચાંદલા ઉપર, તે અહીં કાંઈ કંકુ રહે નહીં, કંકુ બધું ઉડીને સીધું નાક પર જાય સંતોના. સંતોને કોઈ પૂછે કે લાલ નાક કેમ થયું, કહેવાનું પ્રેમી ભક્તની પૂજાને અમે ગ્રહણ કરીએ એટલે લાલ નાક થયું. આ બધા વિવેકો
શીખી રાખવા જોઈએ. કથાવાર્તાવાળા ભક્તોને તો હવે આવડી જ ગયા હોય, પણ છતાંય જ્યારે સંતો ઠાકોરજી પધરામણી આવે ને ત્યારે અનુસંધાનપૂર્વક આ બધું રાખવું. કંકુને આપણે ચાંદલો કરવો હોય તો એને વ્યવસ્થિત પલાળી રાખવું, એકની એક ડબ્બી દર વખતે ના વાપરવી, નવું કંકુ દરેક વખતે લેવું, પલાળીને સૌથી પહેલાં ભગવાનનું પૂજન કરવું, પછી સંતોનું પૂજન કરવું, સંતો હરિભક્તોને પછી ચાંદલા કરી દે, પછી એક અંકુની ડબ્બી ધોઈને મૂકી જ દેવાની, એક અંકુ બધું જવા દેવાનું, પછી એક અંકુને હંગરી નહીં રાખવાનું, ફરીથી જ્યારે પાછા સંતોન ઠાકોરજી આવે ને જરૂર પડે ફરીથી ડબ્બીમાંથી કંકુ કાઢવાનું, થોડું એને પલાળવાનું, પલાળીને ચાંદલા કરવાના. આ પૂજનની રીત આમાં આવીને એટલે હું ઘણી વખત જ્યારે આવે ત્યારે ટકોર કરી દઉં છું, જેનાથી જ્યારે પૂજા કરવાની હોય ત્યારે અનુસંધાન રહે. મહારાજને ખૂબ સુંદર રીતે ચંદન ચર્ચ્યું, પછી ઠેઠ ચરણ સુધી ચંદન લગાવ્યું અને પછી ફૂલહાર પહેરાવ્યા, બધા અંગો ઉપર ચંદન ચર્ચ્યું, તેનો બધો જ સુગંધ ચોતરફ પ્રસરી ગયો હતો. ફૂલોનો સુંદર ખૂપ એટલે વરની પાઘડી ઉપર બાંધવામાં આવતો ફૂલ વગેરેનો ઘાટ એવો બનાવ્યો હતો કે મસ્તક ઉપર ધરાવ્યો, બંને કાન ઉપર તોળા લટકતા હતા, તેની શોભા ચોતરફ પ્રસરી રહી હતી. ગુલાબના ગુચ્છ કાન ઉપર શોભતા હતા, પૂર્ણચંદ્રના સમાન મુખ રમણીયાથી છવાયેલું હતું. ભરાવદાર ભુજાઓ ઉપર ફૂલના બાજુબંધ બાંધ્યા હતા, ગજરાને હાર બાજુમાં લટકતા રાખ્યા હતા, પાંચ રંગના ફૂલોના ઝાંઝર ચરણોમાં બાંધ્યા હતા. પાંચ રંગના ફૂલ એ જમાનામાં લઈ આવ્યા, સરસ મજાના પગમાં ઝાંઝર બાંધ્યા, નખથી શિખા પર્યંત મૂર્તિ ફૂલના શણગારોથી ભરાઈ ગઈ. તેની શોભાનું વર્ણન કરતા ફાવતું નથી સ્વામી, કેટલું બધું સરળતાથી આવા મોટા સાધુ લખી દે, ફાવતું નથી. આપણને તો કોઈ કેક સ્વામી આ નહોતું ફાવ્યું, તમને હોતું હશે, મને ના ફાવે એવું બને? અહીં જે ક્યાં ગૂંચવાઈ ગયા હતા તમે? ના ના ના, કંઈ ગૂંચવાડો નહોતો, એ તો હું વિચારતો હતો. આવડા મોટા સાધુ આવડો મોટો ગ્રંથ લખે, કેટલું આમ બાળકની જેમ લખે છે, મને ફાવતું નથી, મને આ વર્ણન કરતાં ફાવતું નથી. હું તો આ મોટા પુરુષોના જીવનને જ્યારે વાંચું છું એના લખેલા ગ્રંથો કાતે, ત્યારે મને એક પેલો માળામાં દોરો સોંસરો ચાલ્યો જાય ને એમ દ્રષ્ટિકોણમાં એક જ વસ્તુ દેખાય છે કે આ મોટા કેવા દીન છે અને મારામાં કેટલું આ જગ્યાએ અહમ દેખાય છે, આ મોટા કેટલા દીન છે અને આપણી અહમની ગ્રંથિઓ કેટલી જાડી છે. આ બે જ દર્શન થાય છે મોટા પુરુષોના ગ્રંથો વાંચતા ને વિચારતા, બે જ વિચાર આવે છે, આપણું પોતાનું અહમ ગ્રંથિ દેખાય છે અને આ મોટાની જે સરળતા છે ને એ દેખાય છે. મને ફાવતું નથી, ફાવતું નથી. મોટા પુરુષો બહુ સરળ હોય, એના જીવનમાં સરળતા નામનો ગુણ એટલો બધો જોરદાર હોય કે ના પૂછો વાત, સહજમાં કહી દે મને ફાવતું નથી, મને ના ખબર પડે, એમાં સહજમાં કહી શકે. અને આપણને કાંઈ ખબર ના પડતી હોય ને તોય આપણને લાગે બધું જ હું સમજું છું, બધી જ મને ખબર પડે છે. આ જીવની આવી અવળાઈ નોંધી સમજણ આ મોટા પાસેથી શીખવું જોઈએ આપણે. અનંત બ્રહ્માંડોના ઋષિમુનિઓ જેટલા હતા તે બધા ભમરાનું રૂપ લઈને ત્યાં આવ્યા. ટોળે ટોળા રૂપમાં આવેલા ભમરાઓ સુગંધ લેતા હતા, તેઓ એક તાર શબ્દથી સામવેદનું મધુર ધ્વનિથી ગાન કરતા હતા. કેવા સમાધિનિષ્ઠ પુરુષ છે કે જેને અનંત બ્રહ્માંડોના ઋષિમુનિઓ ભમરા રૂપે આવ્યા અને સામવેદનું ગાન કરે છે એ સંભળાય છે. એ એવું લખે છે કે મને ફાવતું નથી. તો મૂર્ખ લોકો માની લે ગણા કે લો સ્વામીને જ નહોતું ફાવતું ને, પણ મોટાની તો એ તો મોટાનું અક્કડ પુરુષ કેમ કીધા, મોટા એવા જ હોય એ કે મને કાંઈ ખબર ના પડે, મને કાંઈ ના આવડે, હું તો નગુણી નાર છું. મુક્તાનંદ સ્વામી કે ગોપાળન સ્વામી કે હું તો રાખ છું, બ્રહ્માનંદ સ્વામી કે હું તો ઢાઢી છું, પ્રેમાનંદ સ્વામી કે હું તો કડવું તુંબડું છું. લો આ બધાએ આવું આવું બધું કહે તો ઘણા માની લે કે આમ જ હશે, જેને એની સમજણ ના હોય ને કે આ કેવા મોટા હોય એવું કહી શકે, કેવા મોટા હોય. ગુરુજી કે મને આ તો આ સત્સંગે હંગર્યો અને દાદા ગુરુજીએ રાખ્યો, નહીં તો મને તો કોઈ એક વાસણ ઉટકવાય ક્યાંય ના રાખે. અણહમજુ સમજી લે કે એમ જ હોય, પણ મોટાની સ્થિતિ આખી જુદી હોય. એ મોટા છે એટલે એમ કહી શકે, એ મોટા છે એટલે એમ માની શકે, પોતાના હૃદયની અંદર એને એવું જ હોય. પાછું એવું ના હોય કે આપણને ખાલી સમજાવવા કહેતો, એ હૃદયમાં એમ જ સમજતા હોય. પ્રેમાનંદ સ્વામીએ પોતાની જાતને કડવું તુંબડું જ પોતે સમજ્યા છે, પોતાને એવું જ સમજ્યા છે, એમને જેવું અનુભવાતું એવું જ લખ્યું છે. પણ મોટા પુરુષોએ તો બહુ મોટા હોય છે, પણ મને તમને સમજાવવા એ માર્ગે ચલાવવા મહારાજ એમના દ્વારા એવું બોલાવે છે, એના દ્વારા એવું લખાવે છે.
સામવેદનું મધુર ધ્વનિથી ગાન કરતા પૂજાજીએ કપૂરથી આરતી કરી. ઝાલર, શંખ અને ભેરી જેવા અનંત વાજિંત્રો વાગવા લાગ્યા. તે સમયે લોકો જય જયનો ધ્વનિ કરવા લાગ્યા. તે સમયે આકાશમાં રહેલા ઇન્દ્રએ તોપના જેવો અવાજ કર્યો, તેનાથી સંપૂર્ણ ગગન ગરજી ઉઠ્યું. માનો કે પોતાની સાથે બધી સેનાને સાદ લાવ્યા હતા. આરતી પૂરી કરીને તત્કાળ દરબારે શ્રીહરિની સ્તુતિ કરી તેઓ બોલ્યા, હે ધર્મના લાલ, આપનો જય થાવો, જય થાવો. આ ભક્ત વસ્તલને કરુણાના સાગર છો. આપનું સ્વરૂપ અત્યંત કમનીય રમણીય છે, જેમાં આનંદ પ્રેમ આનંદ રસના સમુદ્રો ભર્યા છે. જેના હું દર્શન કરું છું તે આપની આવી આ અનુપમ મૂર્તિ એક પળવાર પણ મારી પલકોથી દૂર થાય નહીં એ વર આપો. આવો વર પૂજાજી દરબારે મહારાજ પાસે માગ્યો છે આરતી કરીને, કે મહારાજ તમારી મૂર્તિ પળવાર મારાથી દૂર ના થાય આવું મને વરદાન આપો. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતમૃત સાગરના ષષ્ઠપુરમાં કવિએ ઉપોદઘાત કયો અને દરબાર પૂજાજીએ શ્રીહરિની પૂજા કરી એ નામે 22મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ.